શુભ પ્રભાત. પ્રકૃતિ ઈશ્વરની અમૂલ્ય રચના. લીલીછમ ધરતી હસતી જાય, વૃક્ષોની ડાળે પવન ગાય. વહેતી નદીનું નિર્મળ નીર મનને આપે શાંતિ ગંભીર. આભમાં વાદળ ધીમે ધીમે ચાલે, સૂરજ સોનેરી કિરણો પાથરે. પંખીઓ ગાય મધુરું ગીત, પ્રકૃતિમાં છલકે જીવનનું સંગીત. ફૂલોની સુગંધ, પવનની લહેર, માટીમાંથી મહેકે પ્રેમની લહેર. ચાંદની રાતે તારલા ઝળહળે, મનના અંધારા બધા ઓગળે. પ્રકૃતિ કહે, મને સાચવી લેજો, મારા ખોળે જીવનને ઉછેરી લેજો. વૃક્ષો વાવો, નદીઓ બચાવો, આ ધરતીને સ્વર્ગ બનાવો. પ્રકૃતિ માત્ર સૌંદર્ય નથી, એ આપણા સૌના જીવનની શાશ્વત પ્રેરણા છે. ધરતી, આકાશ, નદીઓ અને પવન આપણું જ તો અમૂલ્ય જીવનદાન છે. એટલે પ્રકૃતિ એટલે કે પર્યાવરણ, આપણી આજુબાજુના પર્યાવરણને આપણે બચાવવાનું છે. જો આપણે પર્યાવરણને બચાવીશું તો પર્યાવરણ આપણે બચાવશે. માટે સેવ ધ અર્થ. તો સમગ્ર વિશ્વમાં જ્યારે ઓક્સિજન ઓછો થતો જાય છે, કાર્બન ડાયોક્સાઇડ થતો જાય છે, જુદા જુદા ઝેરી ગેસ વધતા જાય છે, ત્યારે આ કવિતા ખૂબ ઉપયોગી છે. એટલે ફરી એકવાર સૌને આહ્વાન આપું છું, પ્રકૃતિને બચાવો, પ્રકૃતિ આપણને સૌને બચાવશે. ધરતીને લીલુડી વનરાજીમાં ફેરવી દો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.